હેલો સ્ટુડન્ટ્સ, આજના આપણા સીડ સબ્જેક્ટના સેશનની અંદર આપણે યુનિટ નંબર 5 દેટ ઇઝ એન્ટરપ્રાઇઝ એન્ડ રિસ્ક મેનેજમેન્ટ એનો જે સબ ટોપિક છે મેથડ્સ ઓફ રિસ્ક મેનેજમેન્ટ એ જ કન્ટિન્યુ કરવાનો છે. તો લાસ્ટ સેશનની અંદર આપણે રિસ્ક મેનેજમેન્ટની જે 3 ટેકનિક જે છે એમાંથી પહેલી ટેકનિક દેટ ઇઝ ડિસિઝન ટ્રી એના વિશે આપણે ચર્ચા કરેલી. તો આજના સેશનની અંદર આપણે રિસ્ક મેનેજમેન્ટ મેથડ્સ છે એની જે બીજી મેથડ છે દેટ ઇઝ સેન્સિટિવિટી એનાલિસિસ તેના વિશે ડિસ્કશન કરીશું. સો ઇન અ બિઝનેસ સિચ્યુએશન ધ ડિસિઝન્સ આર ઓલવેઝ મેડ ફોર ફ્યુચર અનસર્ટેનિટીઝ. એટલે બિઝનેસ સિચ્યુએશનની અંદર જે ફ્યુચરની જે અનિશ્ચિતતા જે છે એને ધ્યાનમાં લઈને ડિસિઝન લેવાતા હોય છે, રાઈટ. કોઈ પણ ડિસિઝન જે છે બિઝનેસમાં ફર્મ નીવડશે જ, રાઈટ, સાચું પડશે જ એવું આપણે 100% કહી શકીએ નહીં. એ ડિસિઝન લેવા માટે ભવિષ્યની જે ઘણી અનિશ્ચિતતાઓ જે છે કે જે હાલના સમયમાં આપણને ખબર નથી, એવી અનિશ્ચિતતાઓ સાથે આપણે બિઝનેસ માટેના ભવિષ્યના નિર્ણયો લેવાના હોય છે. સો ફોર ધ પર્પઝ ઓફ ધ ડિસિઝન્સ અંડર અનસર્ટેનિટીઝ સમ પ્રોબેબલ ફ્યુચર વેલ્યુઝ આર એઝ્યુમ્ડ એન્ડ એકોર્ડિંગલી સમ ઓપ્ટિમમ સોલ્યુશન્સ ઇઝ ડેવલપ્ડ. એટલે આવી અનિશ્ચિતતાઓ ભરેલા વાતાવરણની અંદર પણ આપણે ડિસિઝન લેવા જ પડે છે અને એના માટે આપણે કેટલીક ધારણાઓ જે છે એ ધારવી પડશે, ધારણાઓને કન્સિડર કરવી પડશે અને એ ધારણાઓ મુજબ આપણે જે ઓપ્ટિમમ સોલ્યુશન જે છે એ આપણે મેળવવું પડે, ડેવલપ કરવું પડે. હવે ઓપ્ટિમમ એટલે કે આપણે એવી ધારણા પણ ન કરી શકીએ કે આપણો બિઝનેસ છે એ 100% ખૂબ ગ્રો કરશે, રાઈટ. આપણે એવી ધારણા પણ ન કરી શકીએ કે આપણે જે બિઝનેસ કરવા બેઠા છે એ એકદમ ઠપ થઈ જશે, રાઈટ. પણ એ બંનેની વચ્ચેનું જે સોલ્યુશન જે છે, રાઈટ, એ સોલ્યુશનને ધ્યાનમાં રાખીને ઓપ્ટિમમ જે સોલ્યુશન છે એ ડેવલપ કરી શકાય. જેમ કે ઇફ અ કંપની ઇન્ટેન્ડ્સ ટુ ઇમ્પ્રૂવ ઇટ્સ પ્રોફિટ ફોર ધ ફ્યુચર યર્સ then profit is dependent on the following variables which are uncertain in nature. તો કોઈ પણ કંપની જે છે એ પોતાનો પ્રોફિટ જે છે એ ફ્યુચરમાં વધારવા માગતી હોય તો એ પ્રોફિટ જે છે એ ઘણા બધા પરિબળો જે છે એની ઉપર આધાર રાખતો હોય છે અને એ પરિબળો જે છે એ અનિશ્ચિત પ્રકારના હોય છે, અનસર્ટેન હોય છે, રાઈટ. તો એમાં પહેલું પરિબળ છે ટોટલ પ્રોફિટ્સ આર ધ પોઝિટિવ ડિફરન્સ બિટવીન ટોટલ સેલ્સ એન્ડ ટોટલ એક્સપેન્સીસ. તો જે કુલ નફો જે છે એ શું હોઈ શકે? તો એક મેથેમેટિકલ રિલેશન છે કોનું? તો ઇટ ઇઝ અ ડિફરન્સ, એટલે કે તફાવત છે ટોટલ સેલ્સ, જેટલું આપણે વેચાણ કર્યું છે ટોટલ એ વેચાણ અને એ પ્રોડક્ટ બનાવવા માટે, એ વેચાણ કરવા માટે ટોટલ જે આપણે ખર્ચો કરેલો છે એ ખર્ચો જો આપણે બાદ કરીએ અને જે વેલ્યુ બાકી રહેશે દેટ ઇઝ કોલ્ડ ટોટલ પ્રોફિટ. Total sales are dependent on the market shares of a company in the total demand growth, right. એટલે જે ટોટલ સેલ્સ છે, બરાબર, ટોટલ સેલ્સ ઇટ ઇઝ ડિપેન્ડ ઓન ધ માર્કેટ શેર્સ ઓફ ધ કંપની અને ટોટલ જે ડિમાન્ડનો ગ્રોથ કેવો છે એની ઉપર આધાર રાખે છે. જેમ કે સપોઝ આપણે કલર ટીવીની વાત કરીએ, રાઈટ. તો માર્કેટની અંદર જેટલા કલર ટીવી વેચાય છે એમાં સેમસંગ કંપનીના કલર ટીવી કેટલા વેચાય છે, રાઈટ. એ આપણે જો ગણતરી કરીએ સો ઇટ ઇઝ કોલ્ડ અવર કંપનીઝ ટોટલ સેલ્સ, રાઈટ. તો એ ટોટલ કલર ટીવીની ડિમાન્ડ ઉપર આધાર રાખે છે અને આપણી કંપનીના જે કલર ટીવી અથવા તો આપણે જે એન્ટરપ્રાઇઝ છે એમાં જે મેન્યુફેક્ચરિંગ કલર ટીવીના થાય છે એ કલર ટીવી એ કેટલા વેચાયા, બરાબર, ટોટલ ડિમાન્ડના પ્રમાણમાં. તો that is called our total sales and the industry demand grows as per the economic and social growth rate. તો એ જે પ્રોફિટનો આધાર જે છે એ કોની ઉપર આધાર રાખે છે? ઇકોનોમિક ગ્રોથ ઓફ ધ કન્ટ્રી, રાઈટ. લોકોની ખરીદ શક્તિ ઉપર આધાર રાખે છે, રાઈટ. આ બધું જે છે આ કલર ટીવી જે છે એટલે રાઈટ એ ક્યારે વેચાય? જ્યારે લોકોની ખરીદ શક્તિમાં વધારો થાય, રાઈટ.
ત્યારે જ લોકો જે છે એ પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ પ્લસ જે એન્ટરટેનની વસ્તુ છે, એન્ટરટેનમેન્ટની વસ્તુ છે, રાઈટ, પોતાની મોજ શોખની વસ્તુ છે, રાઈટ, જેમ પોતાની લક્ઝરિયસ લાઈફ કઈ રીતે વધારે જીવી શકે એના માટે એના જે સાધન સામગ્રીની જરૂર પડશે એના માટે એ લોકો છે એ ખર્ચો કરશે. તો ખરીદ શક્તિ જે છે એ લોકોની વધે અને સોશિયલ ગ્રોથ રેટ વધે, સામાજિક ગ્રોથ રેટ પણ એટલો જ મહત્ત્વનો છે, રાઈટ. તો એને પણ આપણે કન્સિડર કરવો પડે. તો લોકોની ખરીદ શક્તિ વધશે, સામાજિક સ્તર વધશે, લોકોનું જીવન ધોરણ વધશે, જીવન રાઈટ જે સ્ટાઇલ જે છે લાઈફની, રાઈટ, એ જીવવાની એ લાઈફસ્ટાઈલમાં જો વધારો થશે, રાઈટ, તો જ આ જે છે એ ડિમાન્ડ સપ્લાય જે છે એ મેન્ટેન કરી શકીએ. સો ધ સેન્સિટિવિટી એનાલિસિસ primarily resolves the problem with the assumed variables like selling price and unit cost in rupees, market shares in percentage and demand growth in percentage. તો આ જે સેન્સિટિવિટી એનાલિસિસ જે છે એ જે પ્રોબ્લેમ્સ જે છે, જે એઝ્યુમ્ડ વેરિયેબલ, બરાબર, જે આપણે ધારવા પડે, લાઈક સેલિંગ પ્રાઇસ જે છે, રાઈટ, તો એ આપણે ઇટ ઇઝ એઝ્યુમ સેલિંગ પ્રાઇસ છે એ આપણે કન્સિડર કરવી પડે. એન્ડ યુનિટ કોસ્ટ ઇન રૂપીસ, એટલે સેલિંગ પ્રાઇસ અને યુનિટ કોસ્ટ એટલે આપણે કોસ્ટ કેટલી પડી છે આપણી પ્રોડક્ટની અને એની સેલિંગ પ્રાઇસ કેટલી રાખશું, રાઈટ. ધેન માર્કેટ શેર્સ ઇન પર્સન્ટેજ, તો ટોટલ જે ડિમાન્ડ જે છે પર્ટિક્યુલર પ્રોડક્ટની એ પ્રોડક્ટની ડિમાન્ડની સાપેક્ષમાં આપણી માર્કેટ શેર કેટલો છે, આપણો માર્કેટ શેર કેટલો છે, મીન્સ આપણી પ્રોડક્ટ કેટલી બજારમાં વેચાય છે, રાઈટ. એન્ડ ડિમાન્ડ ગ્રોથ ઇન પર્સન્ટેજ, અને ડિમાન્ડની જે ગ્રોથ છે, જે વધારો થવાનો છે પર્સન્ટેજની અંદર એ કેટલો છે. દેટ ઇઝ અ પ્રોબ્લેમ, રાઈટ, દેટ વી નીડ ટુ સોલ્વ. સો ધ પ્રોફિટ ઇઝ ધ આઉટકમ, રાઈટ, ઓર આઉટપુટ. પ્રોફિટ જે છે એ આ બધામાંથી મળતું આઉટપુટ છે. એન્ડ ઓલ અધર અબોવ ફેક્ટર્સ લાઇક કોસ્ટ, સેલિંગ પ્રાઇસ, માર્કેટ શેર્સ, ઇન્ડસ્ટ્રી ગ્રોથ આર ઇનપુટ્સ. બરાબર, આ બધા જ ઇનપુટ છે. એ બધા જ ઇનપુટનો ઉપયોગ કરીને આપણે ટોટલ પ્રોફિટ જે છે એ મેળવવાનો છે. સો દેટ ઇઝ આઉટકમ. સો the inputs are considered as independent variable while output profits are considered as dependent variable. તો ઇનપુટ જે છે એ ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ છે, રાઈટ, એ કોઈના ઉપર આધાર રાખતું નથી. પોતાનો દરેક વેરિયેબલ છે એ પોતાની રીતે અલગ છે, એ કોઈની ઉપર આધાર નહીં રાખે, રાઈટ. પણ પ્રોફિટ છે એ આ બધા જ ઇનપુટ વેરિયેબલ ઉપર આધાર રાખશે. તો એટલા માટે એને કહેશું આપણે ડિપેન્ડન્ટ વેરિયેબલ. સો ધ ડિપેન્ડન્ટ વેરિયેબલ, for example, profit is the result of independent variables like cost, selling price, market shares and demand growth etc. Right? તો આ પ્રોફિટ છે એ બધા જ વેરિયેબલ આ ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ છે, જેને જે પોતપોતાની રીતે અલગ છે, રાઈટ, એકબીજા સાથે એનું એ રીતે ઇન્ડિપેન્ડન્ટ રીતે કામ કરશે, રાઈટ. તો એ બધા વેરિયેબલ જે છે એનો જે આધાર જે છે એની ઉપરથી પ્રોફિટ જે છે એ આપણને મળશે. સો ઇન ઓરિજિનલ analysis we get the optimum solution. Now it can be explained as under. તો કઈ રીતે ઓપ્ટિમમ સોલ્યુશન આપણે કઈ રીતે મળી શકીએ આ બધા ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલને કન્સિડર કરીને, તો એ આ સેન્સિટિવિટી એનાલિસિસમાં આપણે શીખવાનું છે. ધ પ્રોફિટ્સ આર સપોઝ ₹50,000 given the cost, right, given. સો પ્રોફિટ જે છે 50,000 આપેલો છે. સો ધ કોસ્ટ, સેલિંગ પ્રાઇસ, માર્કેટ શેર્સ એન્ડ ડિમાન્ડ ગ્રોથ with respect to this independent variable profits is suppose ₹50,000. So the sensitivity analysis measures the impact of percentage change in the given cost, selling price, market shares, demand growth on the percentage change in the profit. તો એક એક્ઝામ્પલ દ્વારા જે છે આ સેન્સિટિવિટી ઇન્ડેક્સ જે છે આપણે ફાઇન્ડ કરવો પડે અને એની ઉપરથી આપણે જે છે રિસ્કને આઈડેન્ટિફાઈ કરી શકશું. સપોઝ the sensitivity analysis measures the impact of percentage change in the given cost, selling price, market shares or demand growth on the percentage change in the profit. For example, if the market shares goes up to 10% or declines by 5%, then how will they affect
the ₹50,000 ascertained in the original optimum solution. તો જે 50,000નો પ્રોફિટ જે છે એ પ્રોફિટ ઉપર આ માર્કેટ શેરનો 10%નો ગ્રોથ અને 5%નો જે છે એ ડિક્લાઇન, 5%નો લોસ જો થાય સપોઝ, તો એની ગણતરી કરીને ઓપ્ટિમમ સોલ્યુશન જે છે કઈ રીતે મેળવી શકાય એ સેન્સિટિવિટી એનાલિસિસમાં શીખી શકાય. So it should be noted that the sensitivity analysis is the considered as the post optimal analysis because it considers the percentage change in the output. એટલે પ્રોફિટ મળ્યા પછીનું જે છે આ એનાલિસિસ છે, એટલે આઉટપુટ મળ્યા પછીનું જે છે એ એનાલિસિસ. That's why it is called post optimal analysis, right? In relation to the percentage change input. So sensitivity index જે છે એ કઈ રીતે કેલ્ક્યુલેટ કરી શકીએ, which is equal to percentage in output. એટલે જે વાય એક્સિસ ઉપર આપણે પ્રોફિટને મૂકીએ સપોઝ, રાઈટ, તો એ પ્રોફિટ જે છે એ આઉટપુટ છે, સો ઇટ શુડ બી પુટ ઓન વાય એક્સિસ ડિવાઇડેડ બાય પર્સન્ટેજ ઇન ઇનપુટ, રાઈટ. અહીંયા ઇટ ઇઝ, અહીંયા ઇનપુટ આવશે, આઉટપુટ નહીં આવે, રાઈટ. તો માર્કેટ શેર્સ જે છે એ ઇનપુટ છે. તો અહીંયા ઉપર એક એક્ઝામ્પલ આપ્યું છે, એના દ્વારા આપણે આગળની ગણતરી કરી શકીએ. સો the value of the sensitivity index indicates the force of the input or independent variable on the output or the dependent variable. For example, if the sensitivity index is 1.5, suppose આ ફોર્મ્યુલાથી જે sensitivity index છે એ 1.5 હોય તો એ કઈ રીતે મળી શકે, તો it indicates 10% increase in the market shares will increase by 15% and vice versa. તો અહીંયા આગળ જે પ્રોફિટ જે છે એ 15%નો છે અને માર્કેટ શેરમાં જે ઇન્ક્રીઝ જે છે 10%નું છે, તો જે વેલ્યુ મળશે સેન્સિટિવિટી ઇન્ડેક્સની દેટ ઇઝ 1.5. સો ધીસ એનાલિસિસ ઇઝ ડિસ્ક્રાઇબ એઝ ધ સેન્સિટિવિટી એનાલિસિસ બીકોઝ ઇટ મેઝર્સ ધ રિલેટિવ ડિગ્રી ઓફ ચેન્જ ઇન ઇનડિપેન્ડન્ટ વેરિયેબલ, એટલે કે વાય એક્સિસ in the graph in relation to the degree of change in the independent variable, that is x axis in the graph, and the graphical representation જે છે એ પણ અહીંયા બતાવેલું છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે સેન્સિટિવિટી ઇન્ડેક્સ જે છે 1.5 આપેલો છે, ધેટ ઇઝ ગ્રેટર ધેન 1. તો શું થશે, પર્સન્ટેજ ચેન્જ ઇન પ્રોફિટ, પર્સન્ટેજ ચેન્જ ઇન પ્રોફિટ કેટલો છે, 15% છે, અને એ સાથે માર્કેટ સેલ્સ જે છે, સેલ્સ જે ઇન્ક્રીઝ થાય છે એ 10% છે. તો 15% ડિવાઇડેડ બાય 10%, સો ધ આન્સર ઇઝ 1.5, રાઈટ. તો એ જે છે એ હાઈ સેન્સિટિવિટી થઈ. કઈ રીતે, કારણ કે આની અંદર જે છે એ સેન્સિટિવિટી ઇન્ડેક્સ જે છે એ 1 કરતાં વધારે મળે છે, રાઈટ, 1.5 મળે છે. સો સેલ્સમાં વધારો કરીને 10% વધારો કરીને પ્રોફિટમાં આપણે 15% વધારો કરી શકીએ. તો એ સેલ્સમાં વધારો કરવો એ કઈ ટાઈપની, કેવી સિવિયરિટીવાળી ઇન્ડેક્સ છે એ આપણે જોઈ શકીએ કે અહીંયા 10% સેલ્સમાં વધારો કરીએ તો પ્રોફિટમાં 15%નો વધારો થાય છે, રાઈટ. તો આપણે આપણું ફોકસ શું આવવું જોઈએ, સેલ્સમાં મિનિમમ 10%નો વધારો કરી શકીએ, જેથી કરીને આપણું સેન્સિટિવિટી ઇન્ડેક્સ જે છે એ 1.5 ગ્રેટર ધેન 1 બને. સો ઇટ ઇઝ ગુડ, રાઈટ. હવે બીજું એક્ઝામ્પલ છે, તેમાં માર્કેટ શેર જે છે એ 5%નો વધારો કરીએ તો પ્રોફિટમાં 5%નો જ વધારો થાય છે, રાઈટ. માર્કેટ શેર જે છે દેટ ઇઝ ઇનપુટ અને પ્રોફિટ દેટ ઇઝ આઉટપુટ. તો આઉટપુટ ઓફ ઇનપુટ ફોર્મ્યુલા સેમ છે. તો માર્કેટ શેરની અંદર 5%નો વધારો કરીએ અને પ્રોફિટ જે છે એમાં પણ 5%નો વધારો થાય છે, તો એની જે સેન્સિટિવિટી ઇન્ડેક્સ બનશે એ 1 થશે, બીકોઝ પર્સન્ટેજ ચેન્જ ઇન પ્રોફિટ ડિવાઇડેડ બાય પર્સન્ટેજ ચેન્જ ઇન માર્કેટ શેર. તો માર્કેટ શેરમાં 5%નો ફેરફાર છે અને પ્રોફિટમાં 5%નો ફેરફાર છે, એટલે માર્કેટ શેર 5% વધારીએ તો પણ પ્રોફિટ 5% વધે છે. તો એનો જે ઇન્ડેક્સ આવ્યો એ કેટલો આવ્યો, 1 આવ્યો, રાઈટ. અને એ જ રીતે સપોઝ ડિમાન્ડ ગ્રોથ જે છે એમાં 15%નો વધારો થાય છે, તો એની સામે પ્રોફિટ જે છે એમાં 5%નો વધારો થાય છે. તો એનું સેન્સિટિવિટી ઇન્ડેક્સ આપણે કેલ્ક્યુલેટ કરીએ તો એમાં કંઈક એ રીતે થશે, સેન્સિટિવિટી ઇન્ડેક્સ ઇઝ ઇક્વલ ટુ પર્સન્ટેજ ચેન્જ ઇન પ્રોફિટ ડિવાઇડેડ બાય પર્સન્ટેજ ચેન્જ ઇન ધ ડિમાન્ડ ગ્રોથ. તો પ્રોફિટમાં કેટલો છે વધારો, 5%નો, અને ડિમાન્ડ ગ્રોથમાં 15%નો વધારો છે, રાઈટ. તો એની સેન્સિટિવિટી ઇન્ડેક્સ જે છે એ કેટલું આવ્યું, 0.33 આવ્યું. તો તમે જોઈ શકશો આ ત્રણેય એક્ઝામ્પલ ઉપરથી કે એકની અંદર સેલ્સ વધારીને ઇન્ડેક્સ છે 1.5 આવે છે, એકની અંદર માર્કેટ શેર વધારીએ તો પણ સેન્સિટિવિટી ઇન્ડેક્સ જે છે એ 1 આવે છે,
અને ત્રીજાની અંદર ડિમાન્ડ ગ્રોથ વધારીએ તો સેન્સિટિવિટી ઇન્ડેક્સ જે છે એ પ્રોફિટના પ્રમાણમાં 0.33 આવે છે. ઓકે, તો આ ત્રણેય એક્ઝામ્પલ ઉપરથી આપણે જે છે કઈ સેન્સિટિવિટી હાઈ છે એ આપણે સમજી શકીએ કે અહીંયા આગળ 1.5 આવે છે, ગ્રેટર ધેન 1 છે, દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ હાઈ સેન્સિટિવિટી. અહીંયા બીજા એક્ઝામ્પલની અંદર 1 આવે છે, દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ મોડરેટ સેન્સિટિવિટી. અને ત્રીજા એક્ઝામ્પલમાં જે સેન્સિટિવિટી ઇન્ડેક્સ છે દેટ ઇઝ 0.33, દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ લો સેન્સિટિવિટી, રાઈટ. સો an array of such relationships can be developed for several percentage variation in the independent variable and their impact on the dependent variable that should be considered. તો આ રીતે અલગ અલગ વેરિયેબલ ઉપરથી આપણે પ્રોફિટ અને એ વેરિયેબલનું રિલેશન સાથે કન્સિડર કરીને જે છે એ આપણે સેન્સિટિવિટી ઇન્ડેક્સ જે છે ફાઇન્ડ કરીને આપણે રિસ્કનું મેનેજમેન્ટ કરી શકાય. તો આની ઉપરથી તમે એ કન્સિડર કરી શકશો કે જેની સેન્સિટિવિટી ઓછી છે, રાઈટ, તો એમાં વધારે રિસ્ક રહેલું છે કારણ કે એનો ઇન્ડેક્સ છે ઓછો છે. ઓકે, સો એડવાન્ટેજ જો આપણે આ મેથડના ગણીએ તો ઇટ હેલ્પ્સ ઇન આઇડેન્ટિફાઈંગ ધ સ્ટ્રેટેજિક ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ્સ અફેક્ટિંગ ધ આઉટપુટ. અલગ અલગ ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ છે જેમ કે માર્કેટ શેર છે, સેલિંગ પ્રાઇસ છે, કોસ્ટ છે, ડિમાન્ડ ગ્રોથ છે, તો એ અલગ અલગ આઈડેન્ટિફાઈ કરી શકીએ અને એની આઉટપુટ ઉપર શું અસર થશે રાઈટ એ કેલ્ક્યુલેટ કરી શકીએ. દેટ ઇઝ ધ એડવાન્ટેજીસ ઓફ ધીસ મેથડ. દેન it also measures the degree or rate of change and thus helps in assigning the ranks in terms of the important independent variables. તો આ જેમ ઇન્ડેક્સ છે એ વધારે આવે તો આપણે કયો ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ છે એ સૌથી સારો છે, રાઈટ, એની આપણે રેન્ક આપી શકીએ. તો અહીંયા આગળ પર્સન્ટેજ ચેન્જ ઇન સેલ્સ જે છે, સેલ્સમાં વધારો કરીએ તો એ હાઈ સેન્સિટિવિટી બતાવે છે. તો આ જે વેરિયેબલ છે ઇન્ક્રીઝ ઇન સેલ્સ, એ વેરિયેબલ જે છે બરાબર એને આપણે ફર્સ્ટ રેન્ક આપી શકીએ. અહીંયા આગળ જે માર્કેટ શેરમાં વધારો કરીએ તો એની સેન્સિટિવિટી ઇન્ડેક્સ 1 આવે છે, તો ઇટ ઇઝ મોડરેટ સેન્સિટિવિટી, તો એને આપણે રેન્ક નંબર 2 આપી શકીએ. અને અહીંયા ચેન્જ ઇન ડિમાન્ડ ગ્રોથ, તો એના સાપેક્ષે અહીંયા ઇન્ડેક્સ જે 0.33 આવે છે, તો એને આપણે થર્ડ રેન્ક આપી શકીએ. તો કયો ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ છે એનું આપણે રેન્ક આપીને એનું આપણે મેઝર્સ કરી શકીએ. ધેન લિમિટેશન્સ એટલે કે આનું ગેરફાયદા શું છે આ મેથડના. ઇટ ઇઝ રિલેટિવલી ડિફિકલ્ટ ટુ આઇડેન્ટિફાય ધ ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ્સ દેટ હેવ એન ઇમ્પેક્ટ ઓન ધ ડિપેન્ડન્ટ વેરિયેબલ. એટલે ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ છે એ અનિશ્ચિત છે, એ આપણે એક્ઝેક્ટ આઇડેન્ટિફાઈ ન કરી શકીએ કે એનાથી આઉટપુટ ઉપર એટલે કે પ્રોફિટ ઉપર શું અસર આવે. દેટ ઇઝ અ લિમિટેશન. સો ધીસ લિમિટેશન્સ કેન બી એલિમિનેટેડ થ્રુ રિગ્રેશન એનાલિસિસ. તો એક અલગ એનાલિસિસ છે જેનેમાં રિગ્રેશન કરવું પડે. રિગ્રેશન એનાલિસિસ દ્વારા આ જે લિમિટેશન છે, આ ગેરફાયદો છે, એને આપણે દૂર કરી શકીએ. બટ સ્ટીલ there may be some variations known as error component which cannot be explained by the regression relationship. તો એમાં પણ એરર કમ્પોનન્ટ છે એને આપણે સંપૂર્ણ રીતે નાબૂદ કરી શકીએ નહીં. આ રિગ્રેશન એનાલિસિસ છે એક અલગ ટાઈપની બીજી મેથડ છે, રાઈટ, જે આપણે અત્યારે કોર્સમાં નથી, પણ એના દ્વારા પણ આપણે આ એનાલિસિસ કરી શકીએ, રાઈટ. The dependent variables are classified into controllable variables and uncontrollable variables. તો આ ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ્સ જે છે જેના આપણે આગળ જોઈ ગયા, કોસ્ટ, સેલ્સ ને ડિમાન્ડ ગ્રોથ ને માર્કેટ શેર, તો એ કંટ્રોલેબલ વેરિયેબલ અને અનકંટ્રોલેબલ વેરિયેબલ્સમાં એનું ક્લાસિફિકેશન થઈ શકે. સો ઇન ધ અબોવ એક્ઝામ્પલ ધ કોસ્ટ એન્ડ સેલિંગ પ્રાઇસ આર કંટ્રોલેબલ વેરિયેબલ અપ ટુ સર્ટેન એક્સટેન્સ. કોસ્ટ કેટલી આપણે પડશે આપણી કંપનીની પરિસ્થિતિ મુજબ, આપણી ટેકનોલોજી મુજબ, બરાબર. આપણો જે એમ્પ્લોયી જે છે એનો જે સેલરી છે, રાઈટ, આપણું જે ડેપ્ટ છે, આ બધા જ નું કન્સિડરેશન કરીને પ્રોડક્ટની કોસ્ટ કેટલી પડશે એ આપણે અમુક સ્તરે નિશ્ચિત કરી શકીએ. એ જ રીતે એ કોસ્ટ ઉપરથી આપણે સેલિંગ પ્રાઇસ પણ જે છે એ આપણે નિશ્ચિત કરી શકીએ. સો ઇટ ઇઝ કોલ્ડ ઇટ્સ કંટ્રોલેબલ વેરિયેબલ, રાઈટ. એન્ડ વાઇલ ડિમાન્ડ ગ્રોથ ઇઝ અનકંટ્રોલેબલ. હવે ડિમાન્ડનો ગ્રોથ છે એ કોઈ કંપનીના હાથમાં હોતો નથી. કોઈ પ્રોડક્ટની ડિમાન્ડ ક્યારે વધશે, કઈ રીતે વધશે, it is uncontrollable, right? So as the uncontrollable variables are not reasonably predictable, the analysis is more it may prove erroneous, right? એટલે
એક્ઝેક્ટ આપણે ધારણા નથી કરી શક્યા, કારણ કે આ બધા વેરિયેબલ્સ એ અનકન્ટ્રોલેબલ છે. એનું એક્ઝેક્ટ ધારણા કરવી એ લગભગ શક્ય નથી, રાઈટ. તો એ આ મેથડની લિમિટેશન છે. However, with the help of expected value based on the subjective probabilities, these limitations can be eliminated to some extent as explained by the following illustration. રાઈટ. તો થોડા ઘણા અંશે જે છે એ આપણે આ પ્રોબ્લેમનું જે છે એ સોલ્યુશન લાવી શકીએ. બટ ઇટ ઇઝ નોટ રિક્વાયર્ડ ટુ ગો થ્રુ ધીસ એક્ઝામ્પલ. તમારે આટલું જે એડવાન્ટેજીસ અને લિમિટેશન જે છે એ અહીંયા સુધી તમે લખો તો આ પ્રોબ્લેમનો આન્સર છે અથવા તો આ એનાલિસિસનો આન્સર છે એ અહીંયા પૂરો કરી શકો છો. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ફોર ધીસ સેશન. Thank you very much for watching this video.